થયું છે। એના પછી છે ધંધાની સફળતા માટે ઉપયોગી કે ધંધાની સફળતા માટે પણ સંચાલન એટલું જ મહત્વ છે કે કઈ કામગીરી કઈ રીતે થશે તે મુજબનું આયોજન કરવામાં આવે છે કે સંચાલન કરવામાં આવે છે। તેથી એમ કહી શકાય કે ધંધાની સફળતા માટે સંચાલન ઉપયોગી છે કે અન્ય બીજા જે પરિબળો તમે જુઓ છો તે પરિબળો કરતાં સંચાલન વધુ મહત્વ અને અસરકારક ધરાવે છે। તેથી તે એટલો જ સફળતાપૂર્વક ઉપયોગી થાય છે। એના પછી છે રોજગારીની તકોમાં વધારો। રોજગારીની તકોમાં વધારો એમ કહી શકાય કે જો સંચાલન મુજબ કામગીરી સારી એવી થાય છે, આખી વૃદ્ધિ થતી ધંધા વ્યવસાયમાં જોવા મળે છે, તો એ વૃદ્ધિ થાય તો કામગીરી આગળ વધે છે અને રોજગારીની તકોમાં પણ વધારો જોવા મળે છે। જેમ કે નાના પાયે ધંધો વ્યવસાય શરૂ કર્યો હોય પણ ધીરે ધીરે ધંધો વ્યવસાય આગળ વધે છે તો તે મુજબ કર્મચારીઓની કે પછી મજૂર વર્ગની જરૂરિયાત પણ રહેતી હોય છે। તેથી એવું કહી શકાય કે રોજગારીની તકોમાં પણ વધારો જોવા મળે છે। તેથી રોજગારીની તકોમાં સંચાલન દ્વારા વધારો થતો હોય છે। એના પછી છે નફામાં વૃદ્ધિ। જો ધંધા વ્યવસાયમાં કામગીરી સારી થાય છે, સંચાલન સારી રીતે થઈ રહ્યું છે તો નફાની વૃદ્ધિ જોવા મળે છે।